નમસ્કાર મિત્રો, મજામાં છો ને બધાય? ઘણા દિવસ પછી આપણે આજે મળ્યા છીએ. તો હું છું ડૉક્ટર વિજય સેફાત્રા અને આજે આપણે માહિતી લેવાના છીએ શરદી ઉધરસ વિશે. શરદી ઉધરસ વિશે કેમ? કારણ કે અત્યારે શિયાળાની ઋતુ છે, ઘણા ટેણિયા શરદી ઉધરસના કેસ વધારે પડતા આવતા હોય છે. એટલે આપણે અમુક માહિતી એવી હોય છે જે આપણે ખબર હોય તો આપણે દવાખાના પગથિયા મતલબ કે આપણે ઘરે પણ ઈલાજ કરી શકીએ. તો આજે આપણે એવી માહિતી લેવાના છીએ શરદી ઉધરસ વિશે કે શરદી ઉધરામાં કઈ રીતે થાય, કઈ રીતે ફેલાય, એના શું લક્ષણો હોય અને એને આપણે ઘરગથ્થે શું ઈલાજ કરી શકીએ અને અમુક જે ગેરમાન્યતા હોય, ખોટી માન્યતા, એને વિશે પણ આજે આપણે પ્રકાશ લેવાના છીએ. તો આપણે ચાલુ કરીએ મિત્રો. તો 3 વર્ષથી જે નીચેના બાળકો હોય એમાં જનરલી 12 મહિનામાં 5 થી 8 વખત શરદી ઉધરસનો એટેક આવતો, મતલબ કે શરદી ઉધરસ થતી હોય છે. તો એનું કારણ મિત્રો શું? તો પહેલાં આપણે ખબર હોય છે કે શરદી ઉધરસ એટલે કે નાક અને ગળામાં થતો વાયરસનો ચેપ અથવા તો એલર્જીથી થતી હેરાનગતિ. તો આમાં મિત્રો જે શરદી ઉધરસના થવામાં કારણો જે વાયરસ, અસંખ્ય પ્રકારના વાયરસ પણ કારણ હોય છે અને એલર્જી પણ કારણ હોય છે. અને વાયરસ અને એલર્જીની જે દવા હોય એ જનરલી ખાસ સ્પેશિયલ આવતી નથી. જે એટલા માટે શરદી ઉધરસનો જે આપણે બાળકને 3 વર્ષથી નીચે વારંવાર લાગવાનું કારણ એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. કારણ કે વાયરસનો એટેક રોગપ્રતિકારક શક્તિ જેટલી ઓછી એટલો વધારે ને વધારે લાગતો હોય છે. એટલે તેમાં જ ગુજરાતીમાં કહેવાય છે કે બાળક 5 વર્ષના થયા પછી જ ઉછેર્યું ગણાય. એનું કારણ પણ એ જ હોય છે. કારણ કે ત્યારે તેને રોગપ્રતિકારક શક્તિ મતલબ કે એના પ્રમાણમાં થતી હોય છે. જ્યારે ઓછી હોય ત્યારે ઘડીક થઈને શરદી ઉધરસના એટેક થતા હોય છે. તો એ જ રીતે આ શરદી ઉધરસ થાય છે કઈ રીતે? તો મિત્રો આપણે ખબર આગળ જોયું તેમ મેઇન શરદી ઉધરસ થવાનું કારણ તો અસંખ્ય વાયરસ અને વિષાણુ હોય છે. જ્યારે એક તંદુરસ્ત બાળક બીજા શરદી ઉધરસવાળા બાળકના કોન્ટેક્ટમાં આવે તો ત્યારે તેને શરદી ઉધરસ થાય છે. એવી જ રીતે જ્યારે બાલ મંદિરે જતા ટેણિયા અથવા ટેણિયાના ગ્રુપમાં રમતા જે ટેણિયા કે રમતગમતમાં કે કોઈ સમૂહ લગ્નમાં કે કોઈ તહેવારમાં કોઈ મુસાફરી કરીને આવે ત્યારે બાળક આપણે શરદી ઉધરસ ભેટ તરીકે લઈને આવતું હોય છે. એનું કારણ એ જ હોય છે, એકના કારણે બીજામાં ચોંટેલા હવાથી શરદી ઉધરસ ફેલાય છે. તો એવી જ રીતે આમાં એનું પ્રમુખ કારણ આપણે જોઈએ તો એક આ ભેજવાળું વાતાવરણ હોય છે અને મેઇન તો જે પ્રદૂષિત હવા, આ બે પ્રમુખ કારણો જોવા મળે છે. તો આપણે હવે ખબર કેમ શરદી ઉધરસના લક્ષણો શું હોય? તો શરદી ઉધરસના લક્ષણોમાં મિત્રો આપણે જોઈએ તો આપણે ખબર હોય છે કે શરૂઆતના બાળકને જ્યારે શરદી થાય ત્યારે નાકમાંથી પાણી જેવા શેડા બહાર આવે છે અને જે 2-4 દિવસમાં સફેદ અને ઘાટા બને છે અને છેલ્લે પીળા શેડા તરીકે બહાર આવે છે. તો જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે બીજા લક્ષણોમાં જોયું ત્યારે નાકની અંદરના દિવાલમાં હોજો આવે છે, એટલે નાક બંધ થઈ જાય છે અને નાક બંધ થઈ જવાને કારણે બાળક બરાબર ધાવણ લઈ શકતું નથી અને મોઢેથી શ્વાસ લે છે. તો બાળક અને વધારે ચીડિયું બનતું જાય છે. હવે ત્રીજા લક્ષણો જોઈએ તો કાનમાં દુખાવો થાય છે. કાનમાં દુખાવાનું શું કારણ? તો જ્યારે નાકની અંદરનો દિવાલનો હોજો કાન સુધી પહોંચે ત્યારે કાનમાં દુખાવો થતો હોય છે. તો આમાં એમ સમજવું, અમુક મિત્રો કેવું હોય છે કાનમાં દુખે કાનના ટીપા નાખો, પણ આમાં કાનના ટીપાની કોઈ જરૂર હોતી નથી. આ શેના કારણે? તો કે નાકની દિવાલનો હોજો કાનની દિવાલ સુધી પહોંચે છે. તો એ જ રીતે તાવ આવે, આંખું લાલ થઈ જાય અને ઉધરસ આવવાની શરૂઆત થાય. તો આવા બધા શરદી ઉધરસના લક્ષણો હોય છે. તો હવે આપણે મેઇન ટોપિક શું? તો કે ઘરે આપણે શું ઈલાજ કરી શકીએ? તો ઘરમાં મિત્રો જ્યારે ડૉક્ટરે જે દવા લખી હોય એ સિવાય જ્યારે તાવ આવતો હોય તો આપણે પેરાસિટામોલ નામની સિરપ કે દવા પી શકીએ. હવે પેરાસિટામોલનો ડોઝ જનરલી આપણે ખબર હોવો જોઈએ કે 1 કિલો વજન પ્રમાણે 10 થી 15 mg દેવાનો હોય છે. 10 કિલો વજન હોય તો 100 થી 150 mg વચ્ચે આપણે દઈ શકીએ. તો જ્યારે તાવ આવે ત્યારે પેરાસિટામોલ. એ સિવાય જ્યારે નાક બંધ થઈ જાય, નાકની આપણે અંદરની દિવાલના સોજાના કારણે, તો એમાં સલાઈનના ટીપા નાખવામાં આવે છે. અહીંયા ખાસ એક લીટી યાદ રાખવા જેવી ખરી કે જ્યાં બાળકોના નાકમાં મોટાના ટીપા ક્યારેય નાખવા નહીં. આપણે એમ થાય ટીપા તો હરખા, પણ ટીપાના અંદરમાં જે કન્ટેન હોય એ ફરી જતું હોય છે, જે બાળકને અંતે નુકસાન કરે છે. તો અહીંયા મોટાના ટીપા બાળકના નાકમાં ક્યારેય નાખવા નહીં. બીજું, જ્યારે આ નાક બંધ થઈ જાય ત્યારે આપણે ઘરે જે ચોખ્ખું હોય એની પાતળી વાટ કરી અને નાકની અંદર આપણે જે શરદી ચૂસી લેવી જોઈએ, જેનાથી બાળકને રાહત થાય છે અને બાળક ફરી ધાવવાનું ચાલુ કરી દે છે. તો જે અમુક બીજું જે
અમુક એવી જે માન્યતા હોય છે કે સાહેબ બાળકની માતા કે આજે કેળા ખાઈ જાય, દહીં ખાઈ જાય કે છાશ કે ખાટી ચીજ ખાઈ જાય એટલે બાળકને શરદી થઈ જાય. તો મિત્રો આ માન્યતા હાવ ખોટી છે. ક્યારેય માતાના ખોરાકથી બાળકને શરદી થતી નથી. આવી સુફિયાની સલાહ સાંભળવી પણ નહીં અને માનવી પણ નહીં. એક જ લીટી યાદ રાખ, માતાને જે ઈચ્છે માતા ખાઈ શકે, એના કારણે શરદી ઉધરા બાળકને ક્યારેય થતા નથી. અને બીજું કે બાળક જ્યારે માતાને શરદી ઉધરા હોય બાળકને શરદી ઉધરા સ્તનપાન કરાવવાથી મતલબ કે ધવરાવવાથી થઈ જાય તો એ પણ વાત એટલી જ ખોટી. કારણ કે ધાવણ દ્વારા શરદી ઉધરા કોદી ફેલાતું નથી, એ તો હવા દ્વારા ફેલાય છે. હા, માતાને જ્યારે શરદી ઉધરાય બાળક મતલબ કે માતાને જ્યારે શીખવું આવે કે ઉધરસ આવે ત્યારે બાળકને ડાયરેક્ટ કોન્ટેક્ટમાં ન હોવું જોઈએ, એને આડો રૂમાલ કે એવું કંઈક રાખવું જોઈએ અને માતાની સારવાર કરવી જોઈએ. ધાવણથી ક્યારે શરદી ઉધરા થતું નથી, માતાના ખોરાકથી ક્યારે શરદી ઉધરા થતું નથી. બીજું જે અમુક એમ કહે છે કે અજમાનો આપણે અંદર સાથે બાળક અંદર માલિશ કરવાથી ગરમ કરી અને શેક કરવાથી બાળકને ફાયદો થાય. હા મિત્રો, જ્યારે બાળક કે કોઈ પણ જ્યારે આપણે શેક કરવી ત્યારે જે ચામડીની જે નીચેની જે રગુ હોય, નસું હોય, રક્તવાહિની હોય એ ફૂલાય છે. ફૂલાય છે એટલે એમાં બ્લડ મતલબ કે લોહી સપ્લાય વધે છે. લોહી સપ્લાય વધવાને કારણે ત્યાં બાળકને રાહત અનુભવે છે. પરંતુ આવા જે ગરમ જે માલિશ કરવાના બહુ અખતરા બાળકની નાજુક ચામડી ઉપર કરવા નહીં. કારણ કે દાજી જાય તો એક કરતાં બે થાય. અને એ જ રીતે બાળકોને શરદી ઉધરામાં શું ખોરાક દેવો જોઈએ? બાળકોને શરદી ઉધરા હોય ત્યારે એક જ બાળકોને પ્રવાહી અને હુંફાળું દૂધને ઉકાળેલું પાણીને એવું વધારે ને વધારે પાવું જોઈએ. પરંતુ હા, 2-4 દિવસ માટે કોઈ ઠંડુ, કોઈ મીઠાઈ, કોઈ આઈસ્ક્રીમ કે છાશ, ખાટી છાશ કે ઠંડી છાશ કે એવું ન દેવું જોઈએ. એમાં કંઈ ખાટું મોરું થઈ જતું નથી. એવી જ રીતે આવું બધું ઘણું નાનું નાનું હોય છે જે નાનું ઘરગથ્થુ ઈલાજ કરવાથી શરદી ઉધરામાં આપને ઘણો ફાયદો થતો હોય છે અને કઈ રીતે મટે એની પણ માહિતી મળતી હોય છે. તો ઘણી માતાની ફરિયાદ હોય છે કે સાહેબ 12 મહિને શરદી ઉધરા થવાનું કારણ એ જ કે રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. તો તમને મિત્રો જો આવી માહિતી તમને ગમતી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. થેન્ક યુ.